उपलेटा नगर पालिका निमित्त प्रजालक्षी विविध कामों लोकार्पण तथा खातमुहूर्त कार्यक्रम योजायो हतो। ઉપલેટા નાગરિકોની સેવામાં સદાય તત્પર ઉપલેટા નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર શ્રી તથા દાતાશ્રીઓના સહયોગથી જનજીવન સાથે સંકળાયેલા વિશ્વ પ્રકારના કુલ રૂપિયા 670.50 લાખના ખર્ચે નિર્માણ કરેલ કુલ 14 પ્રજાલક્ષી કામોના લોકાર્પણ તથા અંદાજિત 908.60 લાખના કુલ 10 નવા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું બિલ્ડિંગ, મહાત્મા ગાંધીજીની પ્રતિમા, સ્મશાન ભૂમિનું રિનોવેશન તેમજ જતા ગાર્ડનનું નવીનીકરણ લોકાર્પણ તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું સ્થાપન, અલગ અલગ જગ્યા પર ડામર રોડનું તેમજ આરસીસી રોડના કામ તથા શહેરમાં મુખ્ય બે પ્રવેશ દ્વારા મૂકવામાં આવે છે તેમ પ્રથમ પીઠડ કૃપા ગ્રુપ, બીજું સ્વમાજી પ્રમુખ ગોવિંદભાઈ સુવાના નામથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું। આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી જયેશભાઈ રાદડિયા, પોરબંદર જિલ્લાના માજી સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માંકડિયા તેમજ ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ દાનાભાઈ ચંદ્રવાડિયા, ઉપપ્રમુખ રણુભાઈ જાડેજા તથા નગરપાલિકાના સભ્ય તથા કર્મચારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા। પાલિકા દ્વારા ઉપલેટાની આ શહેરીજનો માટેની સુખ સુવિધાઓમાં વધારો થાય માટે 16 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ હતો। અલગ અલગ જગ્યાએ વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે। ઉપલેટામાં જ્યારે એન્ટ્રી થાય ત્યારે ભવ્ય બે સાઈડના ગેટ કે જે દાતાશ્રીઓના સહકારથી બનાવવામાં આવે છે, કોલેજની અંદર પણ સારી સગવડતા મળે એનું પણ લોકાર્પણ આજે કરવામાં આવ્યું છે। ગાંધીજીનું પ્રતિમા જે જર્જરી તાલુકમાં હતી એ પ્રતિમા પણ નવી બેસાડી, એ પ્રતિમાનું પણ અનાવરણ વિધિ કરવામાં આવી છે। સાથે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે। આવનાર દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા બેસાડવામાં આવશે। એટલે રાજ્ય સરકાર અને નગરપાલિકાના સતત પ્રયત્નોથી આજે ઉપલેટાને આંગણે 16 કરોડ રૂપિયાના કામોનું વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ આજે ઉપલેટા શહેરજનોની હાજરીમાં કરવામાં આવ્યો। વિપુલ ધામેચાનો રિપોર્ટ, ઉપલેટા।